ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના નવા બંદર ખાતે જેટીનું મુખ્યપ્રધાનના હસ્તે ખાતમુહૂર્ત 295.85 કરોડના ખર્ચે બનશે આંતરરાષ્ટ્રીય બંદર જેટી. ગુજરાત 1600 કિલોમીટર જેટલો લાંબો દરિયા કિનારો ધરાવે છે. રાજ્યમાં 1.84 લાખ કિલોમીટરના વિસ્તારને છીછરી ખંડીય સાજલી આવેલી છે, જ્યારે 2.14 લાખ ચોરસ કિલોમીટર એક્સક્લુઝિવ ઇકોનોમિક ઝોન વિસ્તાર છે. મત્સ્ય ઉદ્યોગ સાથે સંકળાયેલા કુદરતી સંસાધનોથી ગુજરાત ખૂબ જ સમૃદ્ધ છે, તેમજ મત્સ્ય ઉદ્યોગ એ દરિયાઈ કાંઠાના અર્થતંત્રનો પાયાનો વ્યવસાય છે. દરિયાઈ મત્સ્ય ઉત્પાદન ગુજરાતમાં બીજું સ્થાન ધરાવે છે. ગુજરાતના ગીર સોમનાથ જિલ્લામાં આવેલા ઉના તાલુકાના નવા બંદર ખાતે આજરોજ રૂપિયા 295.85 કરોડના ખર્ચે મત્સ્ય બંદર વિકસાવવાના કામોનું ખાતમુહૂર્ત રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે કરવામાં આવ્યું, જેમાં 22 હેક્ટર જેટલા વિસ્તારમાં ઓફશોર અને ઓનશોર સુવિધાઓ, આંતરરાષ્ટ્રીય કક્ષાનું અત્યાધુનિક સુવિધાઓનો સાથેનું યુરોપિયન યુનિયનના નિયમ મુજબ બંદરની ડિઝાઇન, ઉના તાલુકા અને નવા બંદરના લોકોને આનો સીધો ફાયદો, 1000 બોટો સહિત રહી શકે તેવી ડિઝાઇન, બ્રેક વોટર સેફ્ટી વોલ, જેટી એક્શન હોલ, રેડિયો કોમ્યુનિકેશન ટાવર, વહીવટી સંકુલ, બોટ રિપેર શોપ, બોટ પાર્કિંગ એરિયા, નેટ મેડિંગ શેડ, ગિયર શેડ, રેસ્ટ શેડ સહિતની સુવિધાઓ સાથેની ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથેનું આધુનિક બંદર થવા જઈ રહ્યું છે. મુખ્યમંત્રીએ વિશેષમાં જણાવ્યું હતું કે ગીર સોમનાથ જિલ્લાના સૂત્રાપાડા અને માઢવાડા બંદરને પણ વિકસિત કરવામાં આવશે. પરેશસિંહ જાદવ, ZSTV, ગીર સોમનાથ.